રોટાવેટર વેચવાનું છે। વિડીયોની અંદર આ રોટાવેટરની બધી માહિતી આપી દઈશ અને રોટાવેટરના ઓનર છે નવઘણભાઈ। રોટાવેટરની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। સાવ વ્યાજબી ભાવે આ રોટાવેટર આપવાનું છે અને રોટાવેટર 1 થી 2 દિવસની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તમે નવઘણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો। કંપનીની વાત કરું તો ક્રાંતિ કંપનીનું આ રોટાવેટર છે। હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને રોટાવેટર 6 ફૂટનું છે। કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં રોટાવેટર, બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રોટાવેટર તમે રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા નવઘણભાઈનો કોન્ટેક્ટ કરજો। નવઘણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। અને રૂબરૂ તમે આ રોટાવેટર જોવા જાવ તે પહેલા નવઘણભાઈને ફોન કરીને જજો, કેમ કે રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। રોટાવેટર 2017-18 મોડલનું છે। બાકી વધારે માહિતી માટે નવઘણભાઈનો કોન્ટેક્ટ કરજો। અને બ્લેડનું કન્ડિશન પણ સારું છે। વિડીયો અંદર તમે આખું રોટાવેટર ક્લિયર કટ જોઈ રહ્યા છો। કિંમત માત્ર 40,000। 40,000માં રોટાવેટર વેચવાનું છે અને હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। તમારા રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર અને પ્રોપર તમને ધ્રોલ આ રોટાવેટર જોવા મળશે। રોટાવેટર લેવું હોય તો નવઘણભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની એક લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી રોટાવેટર લઈ શકશો। વિડીયો નીચે નવઘણભાઈ નામ 9741 વાળા નંબર ઉપર ફોન કરી રોટાવેટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।